Good morning, all. So let us continue with the data analytics part 2. આપણે ગઈકાલે ડેટા એનાલિટિક્સ સ્ટાર્ટ કરેલું છે. ડેટા એનાલિટિક્સ વિશે બેઝિક ડિસ્કશન કર્યું છે. હવે આપણે આગળ વધી રહ્યા છીએ. વોટ વી હેવ ડિસ્કસ સો ફાર. અત્યાર સુધીમાં આપણે શું શું ડિસ્કશન કરી ચૂક્યા છીએ. તો વી હેવ સ્ટાર્ટેડ વિથ ધ બેઝિક ફંડામેન્ટલ. આપણે બેઝિક ફંડામેન્ટલથી સ્ટાર્ટ કરેલું છે કે ડેટા એનાલિટિક્સ શું છે, કઈ કઈ જગ્યાએ કંપનીમાં એનો બેનિફિટ થઈ રહ્યા છે બેઝિકલી, એટલે કે એની એપ્લિકેશન્સ કઈ કઈ છે. જેમ કે આપણે ગઈકાલે ડિસ્કશન કરેલું હતું કે ઘણા બધા ડિસિઝન મેકિંગમાં ને બધામાં ડેટા એનાલિટિક્સ વધારે યુટિલાઇઝ થાય છે. સો ધેટ વી હેવ ઓલરેડી ડિસ્કસ. ઇફ યુ વિશ ટુ રિવાઇઝ ઇટ, તમારે રિવાઇઝ કરવું હોય તો તમે સ્પેસિફિકલી લાસ્ટ વિડીયો તમે જોઈ લેજો. પછી ટાઈપ્સ ઓફ ડેટા વિશે ડિસ્કશન કરેલું હતું આપણે, સ્ટ્રક્ચર ડેટા, અનસ્ટ્રક્ચર ડેટા અથવા સેમી સ્ટ્રક્ચર ડેટા. પછી ડેટા કલેક્શનની મેથડ ઉપર ડિસ્કશન કરેલું હતું કે ભાઈ આ પ્રકારની ડેટા કલેક્શનની મેથડ છે. પછી ડેટા ફોર્મેટ્સ આપણે ડિસ્કસ કર્યા હતા, CSV ડિસ્કસ કર્યું હતું, એક્સેલ કર્યું હતું, જેસનમાં માટે એક તમને બતાવેલું હતું. SQL ડેટાબેઝ અત્યારે આપણે નથી ડિસ્કસ કરી રહ્યા. સો ધેટ વી હેવ ઓલરેડી ડિસ્કસ. આટલું આપણે ડિસ્કશન કરી ચૂક્યા હતા. SQLમાં આપણે જ્યારે જઈશું ત્યારે SQL વિશે આપણે થોડું વધારે ડિટેલમાં જોઈશું. એની પછી છે ડેટા એથિક્સ અને ડેટા પ્રાઇવેસી. હવે આ પોઈન્ટ જે છે એ બહુ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે. જ્યારે તમે કોઈ ડેટાની વાત કરો છો તો તમારે યુ નીડ ટુ મેન્ટેન ધ પ્રાઇવેસી ઓફ ડેટા, કે તમારા ડેટાની પ્રાઇવેસી મેન્ટેન કરવાની છે સ્પેસિફિકલી. એટલે જેથી કરી અને ડેટા કોઈ એવા વ્યક્તિ પાસે જાય તો એનું મિસયુઝ ન થઈ શકે. તો ધેટ યુ નીડ ટુ મેક શ્યોર. તો તમારે આ વસ્તુ ધ્યાનમાં રાખવાની છે સ્પેસિફિકલી. જનરલી ડેટા જે છે એ ઘણી વાર સિસ્ટમ થ્રુ જ મેજોરિટી જનરેટ થતો હોય છે. તો સિસ્ટમની અંદર આપણે પ્રાઇવેસી ઇમ્પ્લિમેન્ટેશન કરવાની રહેશે કે ભાઈ આ સિસ્ટમ છે એ આ પ્રકારની સિસ્ટમ છે, તો જેથી કરી અને આપણે આવી રીતે સિસ્ટમ બનાવી જોઈએ જેથી કરીને એને પ્રાઇવેસી આપણે યુઝ કરી શકીએ. જેમ કે એક્ઝામ્પલ તરીકે તમે અત્યારે કોઈ બી એક વેબ ડેવલપમેન્ટ કરી રહ્યા છો, વેબ ડેવલપમેન્ટમાં સોફ્ટવેર બનાવી રહ્યા છો અથવા કોઈ વેબસાઇટ બનાવી રહ્યા છો, તો એમાં જે બેકગ્રાઉન્ડમાં ડેટા સ્ટોરેજ થાય છે એમાં આપણે પ્રાઇવેસી મેન્ટેન કરવું પડશે. જેમ કે પાસવર્ડ છે એ આપણે અત્યારના લેવલે કદાચ બેઝિક લેવલે સ્ટડી કરતા હોય તો પ્લેન ટેક્સ્ટમાં સ્ટોર કરતા હોઈએ છીએ. પછી આગળના લેવલે આપણે એન્ક્રિપ્ટેડ ડેટાને સ્ટોર કરવો પડશે. તો જ્યાં સુધી આપણે પોસિબલ હોય પહેલા લર્નિંગ કરતા હોય ધેન ઇટ્સ ઓકે, પણ જ્યારે પછી આપણે ઇમ્પ્લિમેન્ટેશન કરવા જઈશું, રિયલ સિસ્ટમ બનાવશું, ત્યારે આવી રીતે સ્ટોર નહીં થાય. ત્યારે આપણે એને એનહાન્સ પ્રાઇવેસીથી ડેટાને સ્ટોર કરવો પડશે. સો ધેટ વી નીડ ટુ ફાઇન્ડ ઇટ આઉટ. એ આપણે મેથડ્સ એની જોઈશું, સ્ટડી કરશું અને એને ઇમ્પ્લિમેન્ટ કરશું. પછી હેન્ડલિંગ મિસિંગ ડેટા. ઘણીવાર ઘણા બધા ડેટા હોય છે એ આપણી પાસે કોલમમાં અવેલેબલ નથી હોતા. સો વી નીડ ટુ હેન્ડલ ધેટ પર્ટિક્યુલર ડેટા, કે ભાઈ એ ડેટાને આપણે કેવી રીતે હેન્ડલ કરીએ. ઘણીવાર શું થાય કે આપણે ડમી ડેટા મૂકી દઈશું એની બદલે, અથવા ડિફોલ્ટ વેલ્યુ મૂકી દઈશું. સો ધેટ વી નીડ ટુ ચેક આઉટ. તો આપણે એ વસ્તુ ડિફોલ્ટ મૂકી અને આગળ વધવું પડશે. હવે એની પછી પોઈન્ટ નંબર 8 છે, ધેટ ઇઝ નોટ એ ચાર્ટ્સ પોઈન્ટ. ચાર્ટ્સ આપણે પછી ડિસ્કશન કરશું. વી વિલ ડિસ્કસ વિથ ધ ફર્સ્ટ એક્સેલ. તો કે એક્સેલ જે છે એ બહુ ઇમ્પોર્ટન્ટ ટૂલ છે સ્પેસિફિકલી ડેટા એનાલિટિક્સ વાળા માટે. તો બહુ ઇમ્પોર્ટન્ટ છે. અધર દેન ડેટા એનાલિટિક્સની વાત કરીએ તો નોર્મલી કોઈ બી વ્યક્તિ જે બેક ઓફિસ એક્ઝિક્યુટિવ છે, કે માની લો કે એડમિનિસ્ટ્રેટર છે, અથવા કોઈ બી છે મેમ્બર જેને કઈ ને કઈ ડેટાની સાથે મેન્યુપ્યુલેશન કરવાનો છે, તો 90% કેસમાં એ એક્સેલની સાથે જ ડેટા મેન્યુપ્યુલેશન કરે છે. સો નાઉ લેટ અસ રિવ્યુ સમ ઓફ ધ પાર્ટ ઓફ ધ એક્સેલ. એક્સેલમાંથી આપણે થોડું ઘણું રિવ્યુ કરીએ. એક્સેલની અંદર ઘણું બધું છે. ખાલી એક્સેલનું સ્પેસિફિક આપણે ટ્યુટોરિયલ અને ડિસ્કશન કરશું તો બી 6 મહિના ચાલશે. એટલું બધું અંદર એક્સેલની અંદર છે. પણ આપણે થોડુંક બેઝિક ઇન્ટ્રોડક્શન જાણી લઈએ તો જેથી કરીને તમે એના ઉપર વર્કઆઉટ ઇઝીલી કરી શકો. સો નાઉ આઈ એમ સ્ટાર્ટિંગ વિથ એક્સેલ. હું એક્સેલ સ્ટાર્ટ કરી રહ્યો છું. તમે જોઈ શકો છો એક્સેલ મારું સ્ટાર્ટ થઈ ગયું છે સ્પેસિફિકલી. નાઉ વોટ વી નીડ ટુ લર્ન. હવે આમાંથી આપણે લર્નિંગ શું શું કરવાનું છે. તો સૌથી પહેલા તો તમારી પાસે કોઈ સેમ્પલ ડેટા હોવો જોઈએ. તો સેમ્પલ ડેટા ઉપર તમે પ્રોસેસિંગ ઇઝીલી કરી શકો છો. તો હું શું કરું છું, સેમ્પલ ડેટા અહીંયાથી ક્રિએટ કરી દઉં છું. સૌથી પહેલા મેં ઝૂમ કર્યું. ઝૂમ કરવાની મેથડ શું છે, કંટ્રોલ કી સાથે સ્ક્રોલ કરશો એટલે ઝૂમ થશે. અધરવાઇઝ અહીંયા રાઈટ હેન્ડ સાઈડ બોટમમાં તમે જોઈ શકો છો ઝૂમનો આઇકોન છે, -p છે અને +p છે. તમે એના ઉપર બી ક્લિક કરી શકો છો. નાઉ I will create some sample data. હું સિમ્પલ ડેટાને અહીંયા આગળ એડ કરું છું. તો કે ફોર એક્ઝામ્પલ સિરિયલ નંબર, નેમ, સબ્જેક્ટ 1 ના માર્ક, સબ્જેક્ટ 2 માર્ક, સબ્જેક્ટ 3 માર્ક, ટોટલ, પર્સન્ટેજ, રિઝલ્ટ અને ગ્રેડ. બરોબર છે. એક કોઈ સ્ટુડન્ટની માર્કશીટ છે એવું આપણે સમજીએ. ABC, XYZ, PQR, સબ્જેક્ટ 1 ના માર્ક છે. ફોર એક્ઝામ્પલ લેટ્સ સે આપણે કન્સિડર કરીએ કે ભાઈ 100 માંથી માર્ક છે, 50 માર્કે પાસ છે એવું આપણે એઝ્યુમ કરીએ છીએ.
બરોબર. અહીંયા ટોટલ કરવા માટે થઈ અને આપણે ફોર્મ્યુલા યુઝ કરશું જે તમને એક્સેલ પ્રોવાઈડ કરે છે. એના માટે સિમ્પલ વસ્તુ છે, ફોર્મ્યુલામાં તમે જશો તો ફોર્મ્યુલામાં અહીંયા ઘણા બધા ફોર્મ્યુલા મળે છે, જેમ કે અહીંયા આગળથી છે સમનું ફોર્મ્યુલા છે, તમે અહીંયાથી ક્લિક કરીને બી એડ કરી શકો છો, અધરવાઇઝ યુ કેન ડાયરેક્ટલી રાઇટ ઇટ ડાઉન. તમે ઇક્વલ ટુ કરી સમ લખી શકો છો, બ્રેકેટ સ્ટાર્ટ કરવાનો છે અને તમારા 3 એલિમેન્ટને સિલેક્ટ કરવાના છે. અધરવાઇઝ તમે એનું એડ્રેસ બી લખી શકો છો, એન્ટર કી આપશો તમે એટલે અહીંયા આગળથી સમ થઈ જાય છે સ્પેસિફિકલી. ડબલ ક્લિક કરી દેશો અહીંયા આગળ એટલે તમે જોઈ શકો છો બધી નીચેની રો ફિલઅપ થઈ ગઈ છે અને મને અહીંયા આગળ સમ મળી ગયો છે. તો માય સમ ઇઝ ડન. એની પછી જે પર્સન્ટેજ, હવે મારે પર્સન્ટેજ કાઢવા છે તો ઇઝ ઇક્વલ ટુ એવરેજ. સેમ એવરેજ હું આ ત્રણેયની કાઢીશ, ધેટ વિલ બી માય પર્સન્ટેજ. હવે તમે અહીંયા જોઈ શકો છો તો પર્સન્ટેજમાં 0.333333 આવ્યું છે. મારે એવું નથી કરવું, મારે 2 ડિજિટ બતાવવા છે. તો અહીંયા એક્સેલનો રોલ આવ્યો સ્પેસિફિકલી કે એક્સેલની મદદથી 2 ફ્રેક્શન ડિજિટ કેવી રીતે સેટ કરી શકાય. તો તમારે આ ત્રણે ત્રણને સિલેક્ટ કરવાનું છે, હોમ ટેબમાં જવાનું છે, આને ઉપરનાને ટેબ કહેવામાં આવે છે, તો હોમ ટેબમાં જવાનું છે અને અહીંયા આગળ તમે જોશો તો ઇન્ક્રીઝ ડેસિમલ અને અહીંયા ડિક્રીઝ ડેસિમલ છે, એના ઉપર ક્લિક કરવાનું રહેશે. જો હું ડિક્રીઝ ડેસિમલ કરું છું, પહેલા ઇન્ક્રીઝ કરું છું, જો ઇન્ક્રીઝ મેં કર્યું તો અહીંયાથી તમે જોઈ શકો છો કે મારી પરફેક્ટ 2 વેલ્યુ થઈ ગઈ છે પોઈન્ટમાં. તો મારું આ વેલ્યુ મને પરફેક્ટલી રિઝલ્ટ ડિસ્પ્લે થઈ રહ્યું છે. તો ઇન્ક્રીઝ ડેસિમલ અને ડિક્રીઝ ડેસિમલ કોન્સેપ્ટ ક્લિયર થાય છે? મને ચેટમાં જણાવો તમે કે સમ ક્લિયર, ઇન્ક્રીઝ ડેસિમલ, ડિક્રીઝ ડેસિમલ ક્લિયર. મને ચેટમાં તમે જણાવતા જાઓ. એની પછી આપણે આવે છે વાત રિઝલ્ટની. હવે રિઝલ્ટ એટલે કે મેં કીધું એવી રીતે કે 50 માર્ક કે તેનાથી ઉપર હોય તો એ પાસ કન્સિડર કરશું. તો અહીંયા આગળથી હું વેલિડેશન કરીશું. 2-3 રીતે અલગ અલગ વેલિડેશન થઈ શકે છે. ઓકે ફાઇન, યસ આયા છે, ઓકે ડન. તો સમજાઈ રહ્યું છે. હવે ઇફ કન્ડિશન અહીંયા તમારે મૂકવાની રહેશે. તો ઇઝ ઇક્વલ ટુ ઇફ ની અંદર તમારે વેલિડેશન કરવાનું છે કે ફોર એક્ઝામ્પલ ધીસ સબ્જેક્ટ્સ માર્ક ગ્રેટર ધેન ઓર ઇક્વલ ટુ 50 હોય તો તમારે પાસ કરવાનું છે. પણ મારે ત્રણેય સબ્જેક્ટને વેલિડેટ કરવા પડશે. તો પહેલો સબ્જેક્ટને વેલિડેશન કર્યું, બીજા સબ્જેક્ટને વેલિડેશન કરું છું. બીજા સબ્જેક્ટ જે છે એ મારી પાસે D2 માં છે, ગ્રેટર ધેન ઓર ઇક્વલ ટુ 50. અને મારે ત્રીજાને બી કરવું પડશે ઇફ ES3 એટલે કે E3 E2 ગ્રેટર ધેન ઓર ઇક્વલ ટુ 50 હોય. ત્રણેય ત્રણ સબ્જેક્ટમાં 50 કરતા વધારે હોય તો પાસ લખવાનું છે, અધરવાઇઝ ફેલ લખવાનું છે. એટલે માની લો કે E2 માં જો 50 કરતા ઓછા હશે તો આ ફેલ આવશે, પછી D2 માં હશે તો આ ફેલ આવશે એટલે ફેલ 2 આવશે, અને C2 માં હશે તો ફેલ 3 આવશે. હું અહીંયા આગળ ફેલ 1 2 3 એટલા માટે લખું છું કે જેથી કરીને તમને ખ્યાલ આવે કે કયામાં ફેલ છે. હવે એક્ઝામ્પલ તરીકે હું અહીંયા આગળ 20 લખું છું તો જો ફેલ 3 આવ્યું, ક્યાં આગળ ગયું તમને ખબર પડવી જોઈએ. પાસ કરી દઉં છું, અહીંયા 20 લખું છું, ફેલ 2 આવ્યું, અહીંયા આગળ 50 કરી દઉં છું ને અહીંયા આગળ કરું છું તો ફેલ આવે છે. એટલે તમને ખબર પડે કે કઈ કન્ડિશન એક્ઝિક્યુટ થઈ રહી છે. તો ધીસ વિલ બી ધ ઇફ કન્ડિશન્સ. આ તમારી ઇફ કન્ડિશન છે. હું અહીંયા ફરીથી અહીંયા ડબલ ક્લિક કરી દઉં છું એટલે તમે જોઈ શકો છો નીચેનામાં બી મારું રિઝલ્ટ આવી ગયું છે. તો ધીસ વિલ બી માય રિઝલ્ટ. હવે આ કોલમને મારે થોડી નાની કરવી હોય તો ડબલ ક્લિક કરીને નાની કરી શકું છું, જેમાં બહુ મોટી વેલ્યુ નથી. તો મને એક જ સ્ક્રીનમાં બધો ડેટા બતાવી જશે. હવે મારે ગ્રેડ આપવો છે તો ગ્રેડ કેવી રીતે આપી શકાય? ફોર ધ ગ્રેડ આઈ કેન યુઝ ધ પર્સન્ટેજ. પર્સન્ટેજને યુટિલાઇઝ કરી શકું છું. ફોર એક્ઝામ્પલ હું એમ કહું કે ભાઈ 80 થી વધારે હોય તો એ ગ્રેડ આપવો છે, 70 થી વધારે હોય તો બી ગ્રેડ આપવો છે, અને 60 થી વધારે હોય તો મારે સી ગ્રેડ આપવો છે. તો તમારે ગ્રેડ આપવો છે તો જેમ અહીંયા ઇફ કન્ડિશન લખી છે સેમ ઇફ કન્ડિશન તમારે ગ્રેડમાં લખવાની છે એટલે તમને ગ્રેડ મળી જશે. હું તમારા ઉપર છોડું છું કે ગ્રેડ કેવી રીતે થશે એ તમારે બધાએ કરી અને મને વોટ્સએપમાં રિપ્લાય કરવાનો છે. બરોબર છે કે કેવી રીતે ગ્રેડ ફાઇન્ડ કરી શકાય છે. So this will be your basic table. Now let us go for the Excel formulas. હવે એક્સેલ ની અંદર આપણે 2-3 ફોર્મ્યુલા તો ડિસ્કસ કર્યા, જેમ કે ટોટલ માટે સમ કર્યું, અહીંયા એવરેજ કર્યું અને અહીંયા ઇફ કર્યું છે. હવે તમારે બાકીના જે ફોર્મ્યુલા છે એને એક્સપ્લોર કરવા હોય તો તમારે ફોર્મ્યુલા બટનમાં જતા રહેવાનું છે. અહીંયા આગળ જો બધા જ ફોર્મ્યુલા છે તમે જો, રિસેન્ટલી યુઝ છે, ફાઇનાન્શિયલ છે, લોજિકલ છે, ટેક્સ છે, ડેટ એન્ડ ટાઈમ છે, લુકઅપ છે, મેથેમેટિક્સ છે અને મોર છે. મોરમાં સ્ટેટિસ્ટિકલ બી છે, એન્જિનિયરિંગ છે, ક્યુબ રિલેટેડ છે, ઇન્ફોર્મેશન રિલેટેડ છે, કોમ્પેટેબિલિટી રિલેટેડ છે. તો તમારે આ બધા અલગ અલગ ફોર્મ્યુલા જે છે એને પ્રેક્ટિસ કરવાના છે. જે ફોર્મ્યુલાની તમે પ્રેક્ટિસ કરતા જાઓ તમારે મને વોટ્સએપ ઉપર મોકલી આપવાનું છે કે આટલા ફોર્મ્યુલાની પ્રેક્ટિસ થઈ ગઈ છે. કારણ કે ફોર્મ્યુલા જેટલા આવડતા હશે એટલું તમારું કામ ઇઝી થઈ જશે બેઝિકલી. તો ફોર્મ્યુલા હું તમારા ઉપર છોડી રહ્યો છું. નાઉ લેટ અસ ગો ફોર ફોર્મેટિંગ. આપણે થોડું ઘણું ફોર્મેટિંગ કરીએ. જેમ કે હું આ કોલમને મારે સેન્ટર કરવું છે તો હું અહીંથી સેન્ટર કરું છું. મારી ફર્સ્ટ જે કોલમ છે ધેટ વિલ બી માય હેડિંગ, તો એને બોલ્ડ કરી દઉં છું.
મારે બોર્ડર કરવી છે તો હું સિલેક્ટ કરું છું. હવે બોર્ડર માટે મારી પાસે અહીંયા ઓપ્શન આપ્યો છે, બરોબર. બોર્ડરમાંથી ઓલ બોર્ડર ઉપર ક્લિક કરું છું. તમે જોઈ શકો છો બોર્ડર આવી ગઈ છે. હવે એક્ઝામ્પલ તરીકે મારે અહીંયા આગળ જેનું રિઝલ્ટ ફેલ હોય એનો બેકગ્રાઉન્ડ કલર મારે રેડ કરવો છે. તો એના માટે થઈ અને પ્રોસેસ ચેન્જ શું રહેશે તો કે મારે કન્ડિશનલ ફોર્મેટિંગમાં જવાનું રહેશે. એટલે કે મારે બેઝડ ઓન ધ કન્ડિશનના ધ્યાનમાં રાખી અને મારે કલર બદલવો છે. મેં એવું કીધું કે ફેલ હોય એનો બેકગ્રાઉન્ડ કલર રેડ થઈ જવો જોઈએ. તો હું આ ત્રણે સેલને સિલેક્ટ કરીશ, કન્ડિશનલ ફોર્મેટિંગમાં જઈશ, અહીંયા ન્યૂ રૂલ ઉપર ક્લિક કરીશ. ન્યૂ રૂલમાં મારે અહીંયા આગળ આપવાનું છે ફોર્મેટ ઓનલી સેલ ધેટ કન્ટેન્સ સેલ વેલ્યુ ઇઝ ઇક્વલ ટુ ફેલ, કે જેમાં ફેલ હોય એમાં આવું ફોર્મેટ સેટ કરો. અહીંયાથી ફોર્મેટ સેટ કરીશ. ફોર્મેટમાં ફિલ કલરમાં જતો રહીશ. ફિલ કલરમાં અહીંયા આગળ છે ને આપણી પાસે રેડ કલર છે. આટલો બધો ડાર્ક રેડ નથી કરવો એટલે મોર કલરમાં જઈ કસ્ટમમાં જઈ અને લાઇટ રેડ કરી દઉં છું. જો ઓકે આપી દઉં છું, અહીંયા બી ઓકે આપી દઉં છું, અહીંયા બી ઓકે આપી દઉં. તમે જોઈ શકો છો કે જ્યાં આગળ ફેલ આવ્યું છે ત્યાં આગળ બેકગ્રાઉન્ડમાં રેડ કલર થઈ ગયો. હવે એક્ઝામ્પલ તરીકે હું સ્ટુડન્ટ 3 ના માર્ક બી હું ઓછા કરી દઉં છું. માની લો કે 30 કરી દઉં છું. તો જો એમાં બી ફેલ આવ્યું પણ એમાં ફેલ 2 આવ્યું તો એને અપડેટ કર્યો નહીં. તો તમારે જો ફેલ 2 માં બી કરવું હોય, ફેલ 3 માં બી કરવું હોય તો એના માટે બી તમારે કન્ડિશનલ ફોર્મેટિંગ આપવાનું રહેશે. એના ઉપર તમે કલરને સેટઅપ કરી શકો છો. અધરવાઇઝ તમે એવું કરી શકો છો કે ત્રણેયમાં જે આપણે ફોર્મ્યુલામાં ફેલ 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 અલગ અલગ કર્યું છે એની બદલે સિમિલર કરી દઈએ. હું ત્રણેયમાં ફેલ કરી દઉં છું હવે, બરોબર છે. અને આ જ સેમ વસ્તુને હું રિપ્લાય કરી દઉં છું. તમે જોઈ શકો છો જો નીચે ફેલમાં બી ડાયરેક્ટલી આવી ગયું છે કલર. સો બાય યુઝિંગ ધીસ વે કન્ડિશનલ ફોર્મેટિંગની મદદથી તમે આ રીતે બેકગ્રાઉન્ડ કલર હાઇલાઇટ કરી શકો છો. બીજો ઓપ્શન છે કન્ડિશનલ ફોર્મેટિંગમાં. હું આ સબ્જેક્ટ 1 ના માર્કને સિલેક્ટ કરું છું, કન્ડિશનલ ફોર્મેટિંગમાં જાઉં છું. કન્ડિશનલ ફોર્મેટિંગમાં આપણી પાસે અહીંયા આગળ તમે જુઓ તો ડેટા બાર બતાવે છે. તમે જોઈ શકો છો હું આ ડેટા બાર મેં સિલેક્ટ કર્યો છે. હવે થોડી કોલમ મોટી કરી નાખું. તમે જોઈ શકો છો તો એને છે ને 3 સેગમેન્ટમાં ડિવાઈડ કરી દીધું મારું, કે ભાઈ જેમાં વધારે માર્ક હતા એને અપ કરી દીધું છે, જેમાં એવરેજ હતા એમાં એને રાઈટ એરો આપ્યો છે એટલે કે અહીંયા આગળ યલો આપે છે, અને જેમાં લોઅર છે એને મને રેડ એરો કરી દીધેલો છે. તો ધીસ ઇઝ ધ ડિફરન્ટ કન્ડિશનલ ફોર્મેટિંગ. હવે અહીંયા ઘણા બધા ઓપ્શન છે. જો અહીંથી તમે આઇકોનમાં આપણે ગયા હતા. હવે આઇકોનની બદલે તમે એમ કહો કે મારે આ રીતનો બાર મૂકવો છે તો બાર મૂકી શકો છો. જો બાર આવી ગયો અહીંયા આગળ. આ શેના માટે છે? ડેટા રિપ્રેઝન્ટેશન માટે છે. એટલે તમારે અલગ અલગ રીતે ડેટાને રિપ્રેઝન્ટ કરવો હોય તો કરી શકો છો. જો આ અંદરનો કલર આવી ગયો અને આમાં વેલ્યુ ચેન્જ કરશો તો વસ્તુ બદલાશે. જો મેં 70 કર્યું તો તમે જોઈ શકો છો બંને ગ્રીન થઈ ગયા, બરોબર છે. હું અહીંયા 70 કરું છું જો તો બંને ગ્રીન થઈ ગયા. તો આ ઓટોમેટિકલી બદલાશે. એટલે એક્ઝામ્પલ તરીકે મારી પાસે 1 લાખ ડેટા હોય અને 1 લાખ ડેટા ઉપર મારે કોઈ પ્રોસેસિંગ કરવું હોય તો ધીસ ઇઝ ધ વન ઓફ ધ બેસ્ટ ટૂલ આઈ કેન સે. એક્સેલની મદદથી તમે સારામાં સારું રિપ્રેઝન્ટેશન કરી શકો છો. રિપ્રેઝન્ટેશન ઉપરથી ડિસિઝન લેવાના છે. યાદ રાખજો ડેટા એનાલિટિક્સનો મતલબ છે તમારે ડેટા ઇનસાઇટ્સ તમારા બોસને આપવાની છે. બોસ એના ઉપરથી ડિસિઝન લેશે પણ એની પાસે ડેટા વાંચવાનો સમય નથી હોતો. તો તમારે એને અલગ અલગ રીતે રિપ્રેઝન્ટેશન કરીને આપવાના રહેશે. તો જેના ઉપરથી એને ખબર પડી જાય કે મારે અહીંયા આગળ આ વસ્તુ કરવાની જરૂરિયાત છે. એક્ઝામ્પલ તરીકે હું તમને એક બીજો સેમ્પલ ડેટા ઓપન કરી અને બતાવું. એટલે એમાં આપણી પાસે ડેટા વધારે હશે તો આપણને વધારે મજા આવશે. જેમ કે ફોર એક્ઝામ્પલ આપણી વેબસાઇટ છે ટ્રેનિંગની, તો એનો એક ડેટા છે. હું ડેટાને એક્સપોર્ટ કરું છું સ્પેસિફિકલી. અહીંયાથી મેં એક્સેલ ઓપન કર્યું છે સ્પેસિફિકલી. હું ઓપન કરું છું એક્સેલ ફાઇલ. તમે જોઈ શકો છો મારી પાસે એક્સેલ ફાઇલ ઓપન થઈ ગઈ છે સ્પેસિફિકલી. હવે આ એક્સેલ ફાઇલમાં ડેટા કેટલો છે તમે જુઓ તો તે જોઈએ આગળથી. હું આ કોલમને થોડી મોટી સાઇઝ કરી દઉં છું સ્પેસિફિકલી. હવે તમે જો અહીંયાથી મારી પાસે ઘણો બધો ડેટા છે. સો આઈ હેવ હ્યુજ ડેટા. આઈ કેન સે 970 પ્લસ 970 રોઝ આર ધેર. તો હવે આ ડેટામાં મારે એપ્લાય કરીશ તો તમે જે ઓલું એનાલિસિસ અત્યારે જે કર્યું કન્ડિશનલ ફોર્મેટિંગ અહીંયા તમે એપ્લાય કરશો એટલે તમને જબરદસ્ત રિઝલ્ટ મળશે. જો હું અહીંયા આગળથી આ ત્રણે સિલેક્ટ આ પહેલી કોલમને સિલેક્ટ કરું છું અને એમાંથી તમે જો તો હું કલર આપી દઉં છું. તમે જોઈ શકો છો આ રેડ કલર આવ્યો. ધેટ મીન્સ આ છે 0 આવી રહ્યું છે. સીધું થઈ ગયું. જો હવે અહીંયા આગળથી મને 1 બતાવ્યો છે અને અહીંયા આગળ ગ્રીન બતાવે છે. ધેટ મીન્સ પરફેક્ટ છે ટૂંકમાં. તો અહીંથી મારા 3 સેગમેન્ટમાં મારો ડેટાને ડિવાઈડ થઈ ગયો છે.
એટલે મારે આના ઉપરથી કંઈ બી પ્રોસેસિંગ કરવું હોય તો હું ઇઝીલી કરી શકું છું. તમને કોન્સેપ્ટ સમજાઈ રહ્યો છે? સેમ થિંગ. હવે માની લો કે હું અહીંયા આગળથી ઇમ્પ્રેશન બતાવે છે, એમાં બી સેમ કલર એપ્લાય કરી દઉં. બરોબર છે? જો નાઉ યુ કેન સી ધ થિંગ્સ. જો અહીંયા આગળથી અલગ અલગ હાઇલાઇટેડ બતાવે છે, તો તમે અહીંથી ડિસિઝન લઈ શકો. જો અહીંયા આગળ 488 આવ્યું છે, તો અહીંથી પાછું ઘટતું જાય છે ધીમે ધીમે. જો આ ઘટતું ગયું, અને પછી જેવું ઘટતું ગયું એટલે યલો આવી ગયું તરત ગ્રીન ઉપરથી. બરોબર છે? હવે જેટલું વધારે હશે એમાં જો એને ગ્રીન કર્યું છે, જેમ કે આ વધારે છે તો એમાં ગ્રીન કર્યું છે, આ વધારે છે તો એમાં ગ્રીન કર્યું છે. હવે સેમ આમાં બી એપ્લાય કરીએ. આ પર્સન્ટેજમાં છે બેઝિકલી, પર્સન્ટેજમાં એપ્લાય નહીં થઈ શકે બેઝિકલી. યસ, અહીંયા મેં કરી દીધું છે. ફાઇન. જો અહીંયા બી છે તમને. હવે જો આ 100% છે તો અહીંયા 12 આવી ગયો છે. તો તમને અહીંથી ખબર પડે કે કઈ વસ્તુ ચાલી રહી છે, કઈ વસ્તુ નથી ચાલી રહી બેઝિકલી. સેમ પોઝિશનમાં જુઓ તમે. બરોબર છે? પોઝિશનમાં આપણે માની લો કે એક્ઝામ્પલ તરીકે આ ડેટા બારને વાપરીએ, તો જો ડેટા બાર ઉપરથી ખબર પડશે કે જેની ડેટા બાર વધારે છે એની હાઈ લોઅર પોઝિશન કહી શકાય. એટલે આમાં નંબર ઓફ વેલ્યુ મેક્સિમમ છે. જો આમાંથી જુઓ તો આ પોઝિશન 0 બાજુ આવી રહી છે, ધેટ મીન્સ પરફેક્ટ છે. હવે જો આપ આવી રહી છે અહીંયાથી, તમે જુઓ, જો આપ આવી રહી છે, તો અહીંથી તમે જજમેન્ટ લઈ શકશો કે માની લો એક્ઝામ્પલ તરીકે જેની પોઝિશન હાયર છે એનું મારે કોઈ આ ડેટાનું એનાલિસિસ કરવું છે, તો આઈ કેન, તો હું એના ઉપરથી એનાલિસિસ કરી શકું છું. તો સ્પેસિફિકલી આ બધા ટૂલની મદદથી તમે ડિસિઝન મેકિંગ ફાસ્ટ કરી શકો છો. હવે આ જ થયું છે પર્ટિક્યુલર ક્વેરીમાં. પછી સિમિલર પેજીસમાં બી છે. તો તમે જો અહીંયા બી જશો ડેટા, તો અહીંયા બી ડેટા અવેલેબલ છે આપણી પાસે. તમારે બધાને એક સાથે સિલેક્ટ કરી અને બધા ઉપર ફોર્મ્યુલા એપ્લાય કરવા છે તો બી થશે. જેમ કે જો આ બધા ઉપર કર્યું છે, પણ બધા ઉપરમાં પ્રોબ્લેમ કેવો થશે બેઝિકલી કે એને બધા ડેટાને ભેગો કરીને જોયો છે. હવે દરેક કોલમનો અલગ મતલબ છે, તો એનામાં તમને એક્ઝેક્ટ રિઝલ્ટ નહીં મજા આવી શકે. એટલે તમે કોલમ વાઇઝ કરશો તો ધેટ વિલ બી બેસ્ટ ઓપ્શન. તમારે રિમૂવ કરવું હોય તો અહીંથી ક્લિયર રૂલ્સ ફ્રોમ એન્ટાયર સીટ. તો આખી સીટમાંથી ક્લિયર થઈ ગયું છે. હવે તમારે અહીંયા આગળ ઇમ્પ્રેશનમાં હું કરું છું ફોર એક્ઝામ્પલ, અહીંયાથી હું અહીંથી કોઈ આઇકોન સેટ અથવા કલર સેટ અથવા ડેટા બાર કોઈ બી એપ્લાય કરું છું. ફોર એક્ઝામ્પલ હું આ કલર સેટ એપ્લાય કરું છું, તો જો અહીંયા કલર સેટ તમને મળી ગયું, તો તમને અહીંથી જજમેન્ટ આવશે. સેમ થિંગ CTR માં કરું છું, તો યુ કેન ટેક ડિસિઝન્સ બેઝડ ઓન ધીસ. આના બેઝ ઉપરથી તમે જો ડિસિઝન લઈ શકો. જો અહીંયા વચ્ચે ગ્રીન આવ્યું છે, સો ધેટ મીન્સ સમથિંગ ઇઝ વર્કિંગ, કે તમે અહીંયા આગળ કંઈક વર્ક કરી રહ્યું છે બેઝિકલી. પછી જો અહીંયા આગળ થોડું ગ્રીન આવ્યું છે, સો ધેટ મીન્સ ઇટ ઇઝ વર્કિંગ. આ ગ્રીન વધારે છે તો આ ગ્રીનમાં વધારે વર્કિંગ થઈ રહ્યું છે. So by using this way you can do the analysis. તો તમારે એક્સેલ ઉપર મેક્સિમમ પ્રેક્ટિસ કરવાની છે. આ મેં એક તમને સેમ્પલ ડેટા ઉપર બતાવ્યું. અહીંયાથી તમે બીજા બધા ઓપ્શન્સ જુઓ. જેમ કે કોમનમાં વસ્તુ કહીએ તો મેં અહીંયા ડેટા એન્ટર કર્યો છે, તો આ બધા મારી પાસે અલગ અલગ સેલ છે. આને A છે, B છે, C છે, D છે, આ બધાને કોલમ કહેવામાં આવે છે. 1 2 3 4 5 બધાને રો કહેવામાં આવે છે. હવે તમારે નવી રો ઇન્સર્ટ કરવી હોય તો કેવી રીતે થાય, નવી કોલમ તમારે ઇન્સર્ટ કરવી હોય તો કેવી રીતે થાય છે, તો બધું તમારે જોવાનું રહેશે. કોલમને ઇન્સર્ટ કરવું હોય તો રાઈટ ક્લિક કરી ઇન્સર્ટ આપશો તો અહીંથી કોલમ થઈ જશે. રો ને ઇન્સર્ટ કરવું હોય તો અહીંયા રાઈટ ક્લિક કરીને તમે ઇન્સર્ટ આપશો તો રો થઈ જશે. ડિલીટ કરવા માટે રાઈટ ક્લિક કરી ડિલીટ આપી શકો છો. અહીંયા રાઈટ ક્લિક કરી તમે એને ડિલીટ આપી શકો છો, કોલમ ડિલીટ થઈ જશે બેઝિકલી. તો ધીસ આર ધ બેઝિક ઓપરેશન્સ. એ જ વસ્તુ તમને અહીંયા બી આપવામાં આવેલી છે. ઇન્સર્ટ ઓપ્શન છે, ડિલીટ ઓપ્શન છે, પછી ફોર્મેટિંગ રિલેટેડ છે. તમારે ફોર્મેટિંગ સેટ કરવું છે તો અહીંથી બી સેટ કરી શકો છો. બરોબર છે? તો તમારે આ હોમ આખી પેનલ રિવ્યુ કરવાની છે ધીમે ધીમે બધાએ. પછી ઇન્સર્ટની અંદરથી તમે અલગ અલગ એલિમેન્ટ્સ આપી શકો છો. જેમ કે ચાર્ટની વાત કરીએ આપણે, તો કે ફોર એક્ઝામ્પલ મારે અહીંયાથી કોલમ ચાર્ટ આપવો છે. કોલમ ચાર્ટ કયા બેઝ ઉપર આપવો છે, તો કે ફોર એક્ઝામ્પલ મારે પર્સન્ટેજ ઉપર આપવો છે અને નેમ ઉપર આપવો છે. લેટ્સ સી. તો હું અહીંયાથી શું કરું છું, પર્ટિક્યુલર લેટ્સ સે આ બધી કોલમને હું ટેમ્પરરી હાઇડ કરી દઉં છું. બરોબર? નેમ અને પર્સન્ટેજને સિલેક્ટ કરી દઉં છું. નાઉ લેટ અસ એડ ધ બાર ચાર્ટ. અહીંથી જોઈ શકું છું જો બાર ચાર્ટ એડ થઈ ગયો છે. ઝૂમ હું થોડું કાઢી નાખું છું. હવે તમે જોઈ શકો છો મારી પાસે ચાર્ટ આવી ગયો છે. ચાર્ટ થોડો નાનો કરી દઉં છું એટલે તમારી પાસે ઉપર ડેટા બી બતાવી, નીચે ચાર્ટ બી બતાવી જાય. હવે હું ફરીથી સાઇઝ વધારી દઉં છું, ઇન્ક્રીઝ કરી દઉં છું. તમે જોઈ શકો છો તો આ પર્સન્ટેજનો ચાર્ટ તમારી પાસે આવી ગયો છે. હવે અહીંયાથી તમને ખ્યાલ આવે છે કે ભાઈ ABC છે એના વધારે પર્સન્ટેજ છે, પછી જે છે XYZ છે આ, અને પછી છે PQR. So by using this way you can generate the various chart. ચાર્ટ કોન્સેપ્ટ ક્લિયર થાય છે? ચેટમાં મને જણાવો. હવે આપણી પાસે ચાર્ટ ઘણા બધા છે. બરોબર છે? માની લો કે ફરીથી આ જ ડેટા સિલેક્ટ કરું છું. ચાર્ટમાં હું અહીંયાથી પાઈ ચાર્ટ લઈ લઉં છું. તો તમે જોઈ શકો છો પાઈ ચાર્ટ આવી ગયું છે અહીંયા આગળથી.
હવે અહીંયા પાર્ટ ચાર્ટમાં પર્સન્ટેજ વાઇઝ બતાવી રહ્યું છે. હવે તમારે એમાં ડેટા જે છે ઈ એને એક જ લીધો છે અહીંયાથી. હાઈડ કર બધા અહીંયા આગળ કોલમને લઈ લીધી છે, તમે જોઈ શકો છો. S1 માટે બતાવ્યું, S2 માટે, S3 માટે, S4 માટે, એના દરેક માટેની એને વેલ્યુને અહીંયા કન્સિડર કરીને બતાવી દીધું છે. હવે તમારે પાઈ ચાર્ટ ક્રિએટ કરવો છે તો પાઈ ચાર્ટ તમે ક્રિએટ કરી શકશો, બાર ચાર્ટ કરી શકશો, લાઇન ચાર્ટ કરી શકશો. તમે જોઈ શકો છો જો ABC XYZ અને PQR. તો એનું S1 ના જે છે એ અહીંયા આગળ આવી ગયા છે. હવે માની લો કે S1 માં એકમાં હું 10 કરી દઉં છું, જો આ જોઈ શકો છો. એકમાં 20 કરું છું અને હું અહીંયા એકમાં 80 કરું છું, તમે જોઈ શકો છો. તો આ વેલ્યુ બદલાઈ ગઈ અહીંયા આગળ. સેમ થિંગ્સ અહીંયા બી બદલાઈ જશે નીચે. તો જ્યારે ડિસિઝન મેકિંગ કરવું હોય તો ચાર્ટની જરૂરિયાત પડશે. ચાર્ટમાં તમારે એમ કહો કે મારે સાથે સાથે વેલ્યુ બી જોઈતી હોય છે તો અહીંયા આગળ તમે એની વેલ્યુ બી એડ કરી શકો છો. ચાર્ટના બધા ઓપ્શન્સમાં જવાનું ઉપર, બરોબર. ચાર્ટના ટૂલ્સમાં અહીંયાથી તમે જોશો તો ઘણા બધા ઓપ્શન તમને મળશે. જો અહીંયા આગળ લેઆઉટ છે, લેઆઉટની અંદર ડેટા લેબલ્સ છે, લેજન્ડ છે. લેજન્ડ માની લો કે મારે રાઈટમાં બતાવવા છે તો અહીંયાથી રાઈટમાં લેજન્ડ બતાવી શકીશ. પછી ડેટા લેબલ છે મારે સેન્ટરમાં બતાવે છે તો જો ડેટા લેવલ સેન્ટરમાં આવી ગયા છે. મને ચેટમાં જણાવતા જાઓ તમને સમજાય છે કે નથી સમજાતું. અહીંથી ડેટા લેબલ્સમાં તમે એમ કહો આઉટસાઇડ એન્ડમાં બતાવવા છે તો જો આઉટસાઇડ એન્ડમાં આવી ગયું છે. એટલે ડેટા લેબલ્સ એટલે તમારા નંબર જે વેલ્યુ છે એ ટૂંકમાં બેસ્ટ ફિટ તો કે ઓટોમેટિકલી એની જાતે સેટ કરી દીધું છે. ચાર્ટનું ટાઇટલ આપવું છે તો કે હા, બરોબર છે. નથી આપવું તો કે ના. તો અહીંથી તમે સેટ કરી શકો છો. અહીંયા ઘણા બધા ઓપ્શન છે. દરેક ચાર્ટમાં અલગ અલગ પ્રકારના ઓપ્શન આવશે. જો હવે અહીંયા એક્સિસના ઓપ્શન બી આવ્યા છે, ગ્રીડ લાઇનના ઓપ્શન બી છે. હવે તમે એમ કે મારે ગ્રીડ લાઇન જોઈએ છે તો અહીંયા છે તો અહીંયાથી પણ મળી ગઈ છે ટૂંકમાં. તો આ ઓપ્શનને તમારે એક્સપ્લોર કરવાના છે. એટલે જે લોકો ડેટા એનાલિટિક્સમાં સ્ટડી કરી રહ્યા છે, તમે મારી પાસેથી સેમ્પલ ડેટા માંગજો તો હું તમને સેમ્પલ ડેટા આપીશ. સેમ્પલ ડેટા ઉપરથી તમારે મને અલગ અલગ ચાર્ટનું રિપ્રેઝન્ટેશન કરીને આપવાનું છે. ઈ ચાર્ટના રિપ્રેઝન્ટેશન ઉપરથી સ્પેસિફિકલી હું ડિસિઝન લઈ શકીશ. ધેટ ઇઝ ફોર માય બિઝનેસ. મારા બિઝનેસ માટે હું ડિસિઝન લઈ શકીશ. સેમ થિંગ્સ તમે કોઈ બી બિઝનેસમાં વર્કિંગ કરવા જશો તો તમને અલગ અલગ પ્રકારનો એક્સેલમાં ડેટા આપવામાં આવશે. તો ઈ એક્સેલના ડેટાને તમારે આવી રીતે ચાર્ટની મદદથી રિપ્રેઝન્ટેશન કરવાના છે. પ્લસ અલગ અલગ ફોર્મ્યુલાસ તમારે યુઝ કરવાના છે. ચાર્ટની અંદર બહુ બધા અલગ અલગ પ્રકાર, ચાર્ટ નહીં, એક્સેલની અંદર બહુ બધા પ્રકારના ફોર્મ્યુલા છે. તો ફોર્મ્યુલાની મદદથી તમારે અમુક અમુક વસ્તુ ફાઇન્ડ કરવાની છે. ધેટ વિલ બી ધ હિડન વેલ્યુઝ, બરોબર છે. ઈ તમારે ફાઇન્ડ કરી અને ઈ તમારે હાઇલાઇટ કરવાની છે તમારા ઓનરને, એટલે કે તમારા બોસને સ્પેસિફિકલી. તો તમે એના ઉપરથી સારામાં સારી સેલરી ગેઇન કરી શકશો. હવે એક ક્વેશ્ચન એવો બી થાય છે ઘણા બધા મેમ્બર્સનો એ બી ક્વેશ્ચન આવી રહ્યો છે કે સર ડેટા એનાલિટિક્સમાં સેલરી ટેન્ટેટિવલી કેટલી મળી શકે છે. સો લેટ અસ સર્ચ. ડેટા એનાલિટિક્સમાં સેલરી જે છે એ તમારી એવરેજ આટલી મળી શકે છે. તમે જોઈ શકો છો. જો અમદાવાદમાં એવરેજ સેલરી આટલી બતાવે છે, વડોદરામાં આટલી સેલરી એવરેજ બતાવી રહ્યા છે. આ તમને જે છે એ જે એમની પાસે ડેટા અવેલેબલ છે એ ડેટાના બેઝ ઉપરથી સેલરી અવેલેબલ છે. આના માટે પ્રોગ્રામિંગની બહુ જરૂરિયાત નથી. એટલે જે મેમ્બર્સને એવું લાગે છે કે મને પ્રોગ્રામિંગમાં ખબર નથી પડતી, એ લોકો ડેટા એનાલિટિક્સ સાઇડ જઈ શકે છે. પણ આમાં તમારે ઇનસાઇટ્સ ઉપરથી, એટલે કે ડેટા ઉપરથી તમારે એના રિપોર્ટ્સ, ચાર્ટ્સ આ બધું જનરેટ કરતા આવડવું જોઈએ. એટલે એક્સેલ ટૂલની મદદથી તમે સારામાં સારું કરી શકો છો. આગળ જતા બીજા ટૂલ બી આપણે ધીમે ધીમે ડિસ્ક્લોઝ કરશું. પણ ધીસ ઇઝ ધ એક્સેલ. તો આ એક્સેલ ઉપરનું આપણું ડિસ્કશન છે સ્પેસિફિકલી. તો આની મદદથી તમે મેક્સિમમ સારું રિઝલ્ટ લાવી શકો છો અને વિધાઉટ ડુઈંગ એની કાઇન્ડ ઓફ પ્રોગ્રામિંગ વગર. તો બેઝિક એક્સેલ બધાને ક્લિયર થાય છે કે આપણે થોડુંક એક્સેલ વિશે ડિસ્કશન કર્યું, થોડા ઘણા ચાર્ટ જોયા, થોડો ઘણા ડેટા બનાવ્યા, થોડું ઘણું કન્ડિશનલ ફોર્મેટિંગ બી કર્યું, બે ચાર આપણે ફોર્મ્યુલા બી યુઝ કર્યા છે. તો આટલું કોન્સેપ્ટ ક્લિયર થાય છે દરેક મેમ્બરને? યસ ઓર નો? જસ્ટ કોમેન્ટમાં મને જણાવો ફટાફટ કે આટલો કોન્સેપ્ટ તમને ક્લિયર થઈ ગયો છે દરેક મેમ્બરને. યસ. ચલો, રશ્મિને ક્લિયર છે. બીજા રૂબી ફાઇન, રૂબી કિમ યસ, પછી નોટ એટલે પ્રોગ્રામિંગની ભાષામાં યસ નોટ એટલે યસ છે કે નો છે. પછી કુશા, પછી રશ્મિ, મિત, પછી સ્નેહા, નિધિ, રુચિતા બેન, ઓકે, કુશા ફાઇન, પછી દીર્ઘ ફાઇન. બીજા બધા મેમ્બર્સ, ઘણા બધા મેમ્બર ઓનલાઈનમાં કનેક્ટેડ છો. પ્લેસ
મને કોમેન્ટમાં ફટાફટ જણાવી દો કે ભાઈ તમને સમજાઈ ગયું છે. રવિ યસ. કોઈ ક્વેરી હોય, ક્વેશ્ચન હોય? યસ. રૂબી યસ ફાઇન. ઓકે. ધ્રુવી યસ, ડન. તો આ આપણું ડેટા એનાલિટિક્સ વિશેનું સેશન હતું. તો અહીંયા આગળ આપણે સેશનને ક્લોઝ કરી રહ્યા છે બેઝિકલી. આવતીકાલે ફરીથી આપણે નવા પોઈન્ટ સાથે મળશું ડેટા એનાલિટિક્સમાં. મીનવાઇલ કોઈ બી ક્વેરી, ક્વેશ્ચન હોય તો તમે કોમેન્ટમાં જણાવી શકો છો, તો આપણે નેક્સ્ટ વિડીયોમાં એને ડિસ્કશન કરશું. થેન્ક યુ વેરી મચ ફોર જોઈનિંગ ઇન ડેટા એનાલિટિક્સ સેશન. થેન્ક યુ.